વેલકમ ટુ શ્રીજી ફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બનાવીશું શિવરાત્રી માટે એક સ્પેશિયલ રેસીપી સ્ટફ પરોઠા. આ પરોઠા ખૂબ જ ટેસ્ટી બને છે અને ઘરમાં નાના મોટા દરેકને ભાવે છે. સાથે જ આ રેસીપી તમે કોઈ પણ ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં લોટ બાંધી લઈશું. તો મેં 1 કપ ફરાળી લોટ લીધો છે. તમે માર્કેટમાંથી પણ ફરાળી લોટ લઈ શકો અને ઘરે બનાવવો હોય તો એની રેસીપી ચેનલ ઉપર બતાવેલી છે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તમે રેગ્યુલર કે સિંધવ જે મીઠું ખાતા હો એ ઉપયોગમાં લઈ શકો છો. મોવણ માટે 2 નાની ચમચી તેલ નાખીશું. નોર્મલ ટેમ્પરેચરનું તેલ લેવાનું છે, ગરમ કરવાની જરૂર નથી. પરોઠા કરતાં ઓછું મોવણ નાખવાનું છે આમાં. સરસ રીતે આને મિક્સ કરી લો. તેલ અને મીઠું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આનો લોટ બાંધવા માટે પાણીને નવસેકું ગરમ કરીને લેવાનું. કેમ કે આ ફરાળી લોટમાં સિંગોડાનો, રાજગરાનો, મોરૈયાનો આ બધાનું કોમ્બિનેશન હોય. એટલે જો તમે નોર્મલ પાણીથી આનો લોટ બાંધો તો પરોઠાનું જે લેયર હોય એ થોડું ચવડ થઈ જાય. એટલે હંમેશા ફરાળી લોટનો જ્યારે પણ ઉપયોગ કરો ત્યારે પાણી નવસેકું ગરમ કરીને લોટ બાંધવાનો. તો આટલા લોટમાં અત્યારે મેં અડધો કપ પાણી ઉપયોગમાં લીધું છે. રોટલી જેવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આવો ઢીલો લોટ રાખવાનો છે. થોડું તેલ લઈને લોટને મસળીને સુવાળો કરી લઈએ. હંમેશા કોઈ પણ વસ્તુ બનાવો તમે લોટ બાંધીને એને 10-15 મિનિટ રહેવા દેશો તો એમાંથી પરોઠા કે રોટી જે પણ બનાવો એ ખૂબ જ સરસ બનશે. આને સાઈડમાં મૂકી દઈએ અને હવે આપણે સ્ટફિંગ બનાવીએ. તો સ્ટફિંગ બનાવવા માટે મેં 2 થી 3 જેટલા શક્કરિયા અને 4 નાના બટાકા બાફીને તૈયાર રાખ્યા છે. અને શક્કરિયા એકદમ સરસ બફાયેલા અને રેસા વગરના હોવા જોઈએ. તો આને આપણે છીણીથી છીણી શકીએ અથવા તો મેશરની મદદથી એને મેશ કરી લેવાના. અને શક્કરિયાને અને બટાકાને મેં સરસ રીતે મેશરથી મેશ કરી લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખો. બાકીના મસાલા કરીએ તો સૌથી પહેલાં ઝીણી સમારેલી કોથમીર નાખીશું. હું જેટલી પણ વસ્તુ અત્યારે ઉપયોગમાં લઉં છું એમાંથી તમે જે વસ્તુ ઉપવાસમાં ના ખાતા હોય એ સ્કીપ કરી શકો. ઘરનો બનાવેલો ગરમ મસાલો નાખીશું, લગભગ 1/4 ટીસ્પૂન જેટલો. અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી લાલ મરચું નાખીશું. રફલી આને થોડું મિક્સ કરીશું કેમ કે આપણે મસાલાને સાંતળવાનો છે અને આમાં હજુ બીજા મસાલા પણ એડ કરવાના છે. તો આ રીતે મેં એને થોડું મિક્સ કરી લીધું છે. હવે એક કડાઈમાં 2 નાની ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીએ. તેલ વધારે નથી લેવાનું આમાં. તેલ ગરમ થાય એટલે ચપટી જેટલું જીરું નાખીશું. ગેસ ધીમો કરી દઈએ. અડધી ચમચી જેટલા તલ નાખીએ. ચપટી જેટલી હળદર નાખો. સાથે જ આપણે 1 નાની ચમચી જેટલા વાટેલા લીલા મરચાં નાખીશું. હવે આમાં મીઠો લીમડો ધોઈને ઝીણો સમારીને નાખવાનો છે, જેનાથી ટેસ્ટ પણ સરસ આવશે અને આ જે બટાકા અને શક્કરિયા ખાઈને ઘણાને ગેસ થઈ જતો હોય છે તો એવો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. બધું સરસ રીતે સંતળાઈ જાય પછી જે બટાકાનો માવો આપણે મિક્સ કરીને રાખ્યો છે મસાલાની સાથે એ આમાં ઉમેરી દઈએ અને ધીમા ગેસ ઉપર જ આને મિક્સ કરીશું. બટાકાની કે શક્કરિયાની એક પણ કણી ના રહે એનું ધ્યાન રાખવાનું. તમે જોઈ શકો છો માવો એકદમ સરસ છૂટો છે, આવો હોવો જોઈએ. જો બટાકા અને શક્કરિયાની ક્વોલિટી સારી હોય તો માવો ક્યારેય ચીકણો નહીં થાય. અને બાય ચાન્સ એવું લાગે કે ઢીલો થઈ ગયો છે તો તમે અત્યારે મેં લીંબુનો રસ નાખ્યો છે એના બદલે તમે આમચૂર પાવડર નાખજો. આમાં આપણે ગળપણ નથી ઉમેર્યું એટલે કે ખાંડ નથી ઉમેરી કેમ કે શક્કરિયા ગળ્યા છે. પણ જો તમને જરૂર લાગે તો થોડી બુરું ખાંડ ઉમેરી શકો છો. માવાને ઠંડો થવા દઈએ. તો જે સ્ટફિંગ આપણે બનાવ્યું છે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે પરોઠા બનાવતા પહેલાં આમાંથી નાના નાના આપણે ગોળા બનાવી લઈશું જેથી પરોઠાને સ્ટફ કરવામાં ખૂબ જ ઓછો સમય લાગશે. તો જે પણ સાઇઝના તમારે પરોઠા બનાવવા હોય એ પ્રમાણે આ રીતે ગોળા બનાવીને પહેલાં તૈયાર કરી લેવાના. હવે જે લોટ બાંધ્યો હતો એને પણ ઉપયોગમાં લેતા પહેલાં એકવાર મસળી લેવાનો. એક લુઓ બનાવી લઈએ આમાંથી અને બાકીનો લોટ ઢાંકીને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે ફરાળી લોટનું અટામણ લેવાનું અને આમાંથી એક રોટલી વણી લઈશું. જે ગોળો બનાવ્યો છે એ આમાં મૂકી દઈએ અને જે રીતે આપણે લીલવાની કચોરી પેક કરીએ એ રીતે આને પેક કરીશું અને ધીરે ધીરે દબાઈને બધો લોટ આપણે ઉપર આ રીતે ખેંચીને કાઢી લઈશું.
ઘણા લોકોને સ્ટફ પરોઠા બનાવે ત્યારે પ્રોબ્લેમ થતો હોય કે સ્ટફિંગ બધું સાઈડમાં હોય અને જે વચ્ચેનો ભાગ હોય ત્યાં લોટ હોય, તો તમે પ્રોપર એ રીતે લોટ બધો ખેંચીને ના કાઢો ત્યારે એ પ્રોબ્લેમ થાય. થોડું હાથથી આને પ્રેસ કરો, પછી ફરીથી લોટનું અટામણ લઈ તમારે આને હલકા હાથે વણી લેવાનો છે. જે વધારાનો લોટ છે એને કપડાથી લૂછી લઈએ અને હવે આને શેકવા માટે મેં તવી ગરમ કરવા માટે મૂકી દીધી હતી. તવી ગરમ થાય એટલે પરોઠાનો જે વણેલો ભાગ હોય એ નીચે જાય એ રીતે તમારે પરોઠું નાખવાનું. પહેલાં ધીમા ગેસ ઉપર શેકીશું અને એક બાજુએ શેકાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની ને બીજી બાજુ એને શેકાવા દઈશું. આ રીતની પાછળ ડિઝાઇન પડે પછી જ આપણે આની ઉપર તેલ કે ઘી જે તમારે નાખવું હોય એ નાખવાનું. અત્યારે મેં તેલ નાખ્યું છે. પરોઠાને ફેરવી દઈએ અને ગેસ હવે મીડિયમ ટુ હાઈ કરી દઈશું. હલકા હાથે આને દબાવવાનું, વધારે વજન નથી દેવાનું. તમે જોઈ શકો છો પરોઠું સરસ ફૂલવા લાગ્યું છે. તો આ રીતે જ આપણે બધા પરોઠા બનાવીને તૈયાર કરીશું. અને તમે ચટણી કે કેચઅપની સાથે સર્વ કરી શકો છો. તો આઈ હોપ તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હશે.